વાહ મારા સંતાનો વાહ, તમે મને લૂંટવામાં, મારા રોમે રોમે દજાડવામાં કાંઈ બાકી નથી રાખ્યું, અને છતાંય તમે આ ધરતી માતાને દોષ દઈ રહ્યા છો. વાહ મારા પુત્રો વાહ, કદાચ આને જ કળિયુગ કહેતા હશે. જે માએ તમને પોષણ આપ્યું, રક્ષણ આપ્યું, એ જ માને તમે મને ન ઓળખી શક્યા, તમે મને નથી ઓળખી શક્યા મારા ધરતી પુત્રો. કદાચ આ એનું જ દોષ પરિણામ છે. હા, હું ધરતી માતા, તમે મારા રૂબે રૂબે ઝેર ફેલાવી રહ્યા છો. મારા કણે કણમાં જંતુનાશક અને રસાયણોનું ઝેર નીતરી રહ્યું છે. આ ઝેરી દવાના લીધે મારી ભીની માટીની સુગંધ ઉડી ગઈ છે, મારું ઋતુચક્ર ખોરવાયું છે. આ કમોસમી વરસાદ તમને ચેતવણી આપે છે. મારા સંતાનો બદલી જાઓ, બદલી જાઓ. અરે હું ધરતી વસુંધરા સૌનું પાલન કરનાર દાત્રી છું. કીડીને કણ અને હાથીને મણ મેં જ આપ્યા છે. તમે વાવેલા એક કણને મેં મણ કરી આપ્યા છે. તારા આભે ભરાય એટલા ધનના ઢગલા કર્યા છતાં તને જરાય સંતોષ નથી. હે મારા પુત્રો, તમે હવે પૈસા આપીને ઝેર ખરીદી રહ્યા છો. તમે વધુ ને વધુ પાકની આશાએ આ ધરતી પર રાસાયણિક ખાતર નાખો છો. તમારા જ પેટમાં જાય છે, મારાથી એ જોવાતું નથી. અમૃત જેવા રસ કસથી ભરે મારી આ માટીમાં આજે નર્યું ઝેર ભર્યું છે. આ ઝેર તમારા અને મારા પુત્રોના પેટમાં જાય છે, અને પછી થાય છે કેન્સર જેવા ખતરનાક રોગ. આજે મારા સંતાનો વિવિધ રોગથી પીડાય છે. જ્યારે કોઈ આ રોગથી મૃત્યુ પામે છે, ત્યારે મારા હૃદયમાં ચીત્કાર ઉઠે છે. હજુ આ રાસાયણિક દવાથી પાછા વળી જાઓ મારા સંતાનો, હજુ સમય છે, સમજી જાઓ. આવતીકાલે તમે જ નહીં હો તો પછી આ રાસાયણિક દવાથી પાકેલા ધનના ઢગલા ખાશે કોણ? મને ચિંતા છે આપણી આવનારી પેઢીની. આવતીકાલની અકાળે વૃદ્ધત્વ આવ્યું હોય અને ઘેર ઘેર રોગના ખાટલા હોય, એવી સવાર મારે નથી જોવી.